નમસ્તે મિત્રો, મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે। શરદી, ખાંસી, છીંક આવવી, નાક બંધ થઈ જવું, કફ, માથાનો દુખાવો, આળસ અને કાન બંધ થઈ જવા જેવી તકલીફોમાં ડૉક્ટરની દવાઓ ખાધા કરતાં ઘરેલું દેશી દવાઓ ખાવી સારી છે। તેનાથી કોઈ આડઅસર પણ થતી નથી અને પૈસા પણ બચે છે। તો તમારી શરદી, ખાંસી, કફને છૂમંતર કરી દેતા કેટલાક દેશી ઉપાયો વિશે આપણે વાત કરીશું। આદુનો રસ, નાગરવેલના પાનનો રસ અને મધ સરખા ભાગે મેળવી ચાટવું। ખાંસી થાય તો ડુંગળીનો અર્ક અને મધનું સેવન કરવાથી પણ ફાયદો થાય છે। 4-5 શેકેલા લવિંગ તુલસીના થોડા પત્તા સાથે વાટી ચૂર્ણ બનાવી મધ સાથે ચાટવું। કાળા મરી, તુલસીના પત્તા અને લવિંગ 1 કપ પાણીમાં ઉકાળવા। જ્યારે પાણી અડધો કપ વધે ત્યારે તેનું સેવન કરવું। તેમાં 2-4 પતાશા પણ નાખી દેવા। આનાથી ખાંસીની સાથે સાથે હલકો તાવ પણ ઠીક થાય છે। આદુનો રસ અને મધ બરાબર માત્રામાં લઈને ચાટવું। ખાંડનો ધુમાડો સૂંઘવાથી પણ શરદી મટે છે। હળદર 6 ગ્રામ, કાળા મરી 1.5 ગ્રામ તથા થોડું કાળું મીઠું અડધો લીટર પાણીમાં ઉકાળો। જ્યારે પાણી અડધું રહી જાય ત્યારે ગાળી ગરમ પીવું। ગરમ શેકેલા ચણા સૂંઘવા અને ચાવવા। શરદી ખાંસીના લીધે ગળું બેસી ગયું હોય તો 1 ગ્લાસ પાણીમાં ચપટી હળદર નાખી ઉકાળવું। જ્યારે પાણી નવશેકું થાય ત્યારે કોગળા કરવાથી લાભ થશે। 1 ગ્લાસ પાણીમાં 1 ચમચી અજમો નાખી એટલું ઉકાળવું કે પાણી લગભગ અડધું રહી જાય। આ પાણીથી કોગળા કરવાથી ગળાનો સોજો અને દુખાવો વગેરે મટે છે। ગળાની ખરાશ મટાડવા માટે નવશેકા પાણીમાં લીંબુનો રસ નીચોવી રોજ 2-3 વાર કોગળા કરવા। આ ક્રિયા નિરંતર થોડા દિવસો સુધી કરવાથી ગળાની ખરાશ અને અન્ય વિકારો દૂર થશે। લીંબુનો રસ પાણીમાં મેળવી બાળકોને કોગળા કરાવો। દિવસમાં 3-4 વાર આ ક્રિયા 2-3 દિવસ કરવી। ટોન્સિલનો ઘા મટશે અને ડિફ્થેરિયાનું પણ શમન થશે। મીઠું લગાવ્યા વિનાનો લીંબુનો ટુકડો પણ ચૂસવા આપો। આનાથી ગળાના વિકારથી બાળકને જલ્દી છુટકારો મળશે। ટોન્સિલ્સના રોગીને અનાનસ ખવડાવવું લાભકારક છે। અનાનસના ટુકડા પર લીંબુનો રસ નીચોવી ખાવું। ટોન્સિલ્સ મટશે। મધ ગળાના સોજાને મટાડે છે। એક દિવસમાં લગભગ 6 વાર 1 ચમચી મધ લેતા રહેવું। 2 દિવસમાં જ ગળાનો દુખાવો, લાલાશ અને સોજો મટશે। જો મોઢામાં ચાંદા પડ્યા હોય તો તે પણ મટશે। મધ ગળાના વિકારોમાં રામબાણ અસર કરે છે। 1 ગ્લાસ ગરમ પાણીમાં 2 ચમચી મધ મેળવી ઘૂંટડે પીવું। ગળાને રાહત મળશે। સવારે 1-1 કલાકના અંતરે 2 વાર મધ મેળવેલા ગરમ પાણીના ઘૂંટ લેવા। ગળું સામાન્ય થઈ જશે। ગળામાં ખરાશના લીધે ખીચખીચ થતી હોય તો ઘીમાં શેકેલી ડુંગળી ખાવી। શેકેલી ડુંગળીનો કાઢો પીવાથી પણ ખરાશ મટશે। ગળાની બળતરાનો ઈલાજ ડુંગળીના ટુકડા દહીં અને સાકરની સાથે ખાવાથી થાય છે। દહીં અને સાકરના ગોળમાં પડેલી ડુંગળીના ટુકડા ખાવાથી ગળાનો સોજો અને કાંટા જેવી ચૂભન મટશે। જો કાળી ખાંસી હોય તો 1 રત્તી ફટકડી અને 1 રત્તી ખાંડનું મિશ્રણ કરી ગરમ પાણી સાથે સેવન કરવું। અંજીર ખાવાથી છાતીમાં જમા થયેલો કફ નીકળી જાય છે। 200 ગ્રામ આદુ લઈ ટુકડા કરી દેશી ઘીમાં શેકવું। આના 3-4 ટુકડા દિવસમાં 3-4 વાર ખાવાથી શરદીમાં લાભ થાય છે। વાસણમાં 200 મિલી પાણી ભરી ગેસ પર મૂકવું અને તેમાં 1/2 ચમચી હળદર નાખવી। પાણીમાં એક ઉભરો આવી જાય તો વાસણ નીચે ઉતારી નવશેકું થાય પછી 10-15 મિનિટ સુધી કોગળા કરવા। આ ક્રિયાથી નસકોરામાં જમા પોપડી અને કફ સાફ થઈ જશે અને નાક ખુલી જશે। લીંબુના રસમાં તેનાથી 4 ગણું મધ મેળવી ચાટવાથી ઉધરસ મટે છે। 1 ચમચી મધ અને 2 ચમચી આદુનો રસ પીવાથી ખાંસી મટે છે। ફુદીનાનો રસ પીવાથી પણ ઉધરસ મટે છે। 150 ગ્રામ ગાજર, 3 લસણ અને લવિંગની ચટણી બનાવીને દરરોજ સવારે ખાવાથી જૂની ખાંસી કે શરદી મટે છે। સામાન્ય શરદી અને તાવ હોય તો 1 કપ ગરમ દૂધમાં 1 નાની ચમચી હળદર નાખી દિવસમાં 3 વખત પીવાથી સારું થઈ જાય છે। તો મિત્રો, આ હતી આજની માહિતી। વિડીયો જોવા માટે તમારો ખૂબ આભાર।